તો હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અત્યારે વાગી ગયા છે 10 અને અમે મગાવ્યા હતા ઝોમેટોમાંથી પિઝા. ઓ માય ગોડ! પિઝા ડિલિવર થઈ ગયા છે અને બચ્ચા પાર્ટી પિઝા ખાવા માટે બેસી ગઈ છે. તો ચાલો આપણે પિઝા ખાઈએ. અને આજે ઓફર હતી 1 બાય 1 ગેટ 1 ફ્રીની, તો અમે એ ઓફરનો લાભ લઈ લીધો છે. આ છે એક પિઝા, આ છે બીજો પિઝા. અને હા, હાઈ રે તો આ સોસ ને એવું તો બધું આવે જ. તો ચાલો બચ્ચા પાર્ટી, બધાને પિઝા ખાવા છે ને? ગજબ બેજતી હે. તાર નથી ખાવો? રુદ્રભાઈ ના પાડે છે એટલે રુદ્રભાઈને નથી દેવાનો પિઝા. આ છે પિઝા લવર. કેવા પિઝા લાગ્યા તને? તમને બેને તો પિઝા ભાવતા નથી. નથી ભાવતા વાળાઓ કાકા, તમે અત્યારે બે જમીન આવ્યા છો. બે અત્યારે બારે જમીન આવ્યા છે એટલે એને ખાવા નથી. અને મેં અને મારી છોકરીએ પિઝા ખાવાના ચાલુ કરી દીધા છે. આ છે મારી છોકરી. પિઝા ખાઈને નવરા થઈ ગયા છીએ અને હવે બધાએ બેઠા છીએ. અને આ તો પિઝા સાથે લચ્છી પણ પી લીધી. જો આ છે ને ઢીંગાણા કરવા વાળો છોકરો. अरे कहना क्या चाहते हो? બસ આ બંને ભાઈ બહેન આવી રીતે ધીંગાણા કરતા હોય. One day later. Guys, કેમ છો? મજામાં જઈશું તમે? આજ છે મારા બાનો બર્થડે, તો હું આ બંને કહું છું હેપી બર્થડે બા. મારા આંટી, નાના આંટી કે આ છે મારા મોટા આંટી, આ છે મારા ભાઈ, આ છે દીદી, મારી દીદી, આ છે મારા મમ્મી, આ છે મારા મોટા બા. હાલો ગઈશ કે મારા દાદા અરે જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું એ જો અહીંયા તેલ મૂક્યું છે ગરમ ખાવા હાલો પૂરી કરવા ને આવડે છે પૂરી. તો અમે બધા જમવા બેસી ગયા છીએ. જમવામાં કેરીનો રસ, પૂરી, શાક અને ખીચડી છે. આ છોકરી રિયાણી છે અને અમારા ઘરમાં સૌથી રિયાવાળી છોકરી આ જ છે. જે જમવા બેઠા છે જો સંજુ કાકા જે હતા હવા ખાય છે પંખાની, જોઈ શકો છો. જે અમારી પાછળ ફરે છે જો કેવા નાટક કરે છે જો તમે જોઈ જ લઈએ છે. તો મિત્રો અત્યારે અહીંયા પવન બહુ જ છે અને આજે કદાચ રાતના ટાઈમે વરસાદ પણ આવી શકે છે. તમે જોઈ શકો છો. મોરબીની આજુબાજુમાં વાતાવરણ આજે બહુ જ વરસાદવાળું છે. આજે આખો દિવસ તડકો હતો. અત્યારે સાંજના ટાઈમે
ઓચિંતાનું વાતાવરણ ચેન્જ થયું છે. કદાચ વરસાદ આવશે. આ છે અમારા છોકરાઓ અહીંયા રમી રહ્યા છે અને વરસાદની રાહ જોઈ રહ્યા છે. હવે નવો નવો આવે વરસાદનું વાતાવરણ. તો મિત્રો તમે જોઈ શકો છો વીજળી કેવી થઈ રહી છે. તો ગાઈઝ આઈ હોપ કે તમને આ બ્લોગ સારો લાગ્યો હશે. હવે મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. બાય.